મેલ મર્જ એટલે શું મિત્રો અને તેનો ઉપયોગ શું કઈ રીતે કરવું તેના વિશે આ વિડીયોમાં મિત્રો શીખીશું। અહીં જે લોકો ગવર્મેન્ટ સર્વન્ટ છે જેમને CCC એક્ઝામ આપવાની છે તેમાં આ ટોપિક મેલ મર્જનો ખાસ પૂછાય છે અને જે લોકો કોમ્પિટિટિવ એક્ઝામ આપે છે તેમને પણ કોમ્પ્યુટર પ્રેક્ટિકલ એક્ઝામમાં આ મેલ મર્જનો ટોપિક પૂછાય જ છે મિત્રો। તો આ વિડીયોને મિત્રો સ્કીપ કર્યા વગર કમ્પ્લીટ જોશો। નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું। અહીં સાથે મિત્રો મારી બીજી ચેનલ શિવસાગર સ્ટડી છે જે હિન્દીમાં છે, ત્યાં પણ આ પ્રકારની માહિતી હિન્દીમાં પબ્લિશ કરવામાં આવે છે। તો મારી બંને ચેનલને આપ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેશો। કમ ટુ ધ પોઈન્ટ ફ્રેન્ડ્સ, અહીં આપણે મેલ મર્જ કરવા માટે અહીં મેલિંગ ઓપ્શન આપેલ છે। અહીં હોમ મેનુ જે આપેલ છે મેનુ બાર, તેમાં અહીં મેલિંગ્સ ઓપ્શન આપેલ છે। મેલિંગ્સમાં અહીં સ્ટાર્ટ મેલ મર્જ, સ્ટેપ બાય સ્ટેપ મેલ મર્જ તેના પર ક્લિક કરશો એટલે અહીં રાઈટ સાઈડ એક વિન્ડો ઓપન થશે। અહીં ટોટલ મિત્રો 3 સ્ટેપ છે, સ્ટેપ 1, સ્ટેપ 2, સ્ટેપ 3, સ્ટેપ 4, સ્ટેપ 5, સ્ટેપ 6, 1 ઓફ 6। અહીં નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરવાનું છે, સેકન્ડમાં પણ નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરવાનું છે। એટલે અહીં થર્ડ સ્ટેપની અંદર ટાઈપ એ ન્યૂ લિસ્ટ, રાઈટ સાઈડ આપ મિત્રો જોજો ટાઈપ એ ન્યૂ લિસ્ટ તેના પર ક્લિક કરવાનું છે। ક્રિએટ ઉપર ક્લિક કરશો એટલે અહીં ટાઇટલ, ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ, કંપની નેમ, એડ્રેસ લાઇન, એડ્રેસ ટુ, સિટી, સ્ટેટ, આ રીતે અલગ અલગ ફિલ્ડ એટલે કે કોલમ આવેલા છે। તેમાં અહીં આપણે માત્ર અને માત્ર નેમ, એડ્રેસ અને સિટી લેવું છે। તો અહીં કસ્ટમાઇઝ કોલમમાં જઈ અહીં 1 બાય 1 કોલમ હું ડિલીટ કરીશ। અહીં ઝડપથી મિત્રો હું ડિલીટ કરું છું। હવે મિત્રો અહીં તમામ કોલમ ડિલીટ કરેલ છે। અહીં સિટી એક રાખેલ છે। અહીં એડ ઓપ્શન ઉપર ક્લિક કરી નેમ ઓકે, એડ ઉપર ક્લિક કરી એડ્રેસ, તો અહીં જનરલી 3 કોલમ હોય છે, નેમ, એડ્રેસ ને સિટી। અહીં સિટી લાસ્ટમાં લેવું છે તો સિટી કોલમ સિલેક્ટ કરી મૂવ ડાઉન કરશું એટલે લાસ્ટમાં આવી જશે। ઓકે કરશું એટલે નેમ, એડ્રેસ અને સિટી મિત્રો આવી ગયું। હવે હું અહીં ડેટાબેઝ ટોટલ 5 એન્ટ્રી ટાઈપ કરું છું, ઝડપથી તે આપ જોશો કમ્પ્લીટ। હવે મિત્રો અહીં આપ જુઓ છો ટોટલ મેં 5 નામ ટાઈપ કરે છે, નામ અને એડ્રેસ ને સિટી। હવે અહીં જેવું ઓકે ઉપર ક્લિક કરીશ એટલે અહીં તે ડેટા સેવ કરવાનું પૂછે છે। તો અહીં બાય ડિફોલ્ટ ડેટા સોર્સ જે ફોલ્ડર છે માય ડોક્યુમેન્ટ્સમાં તે ઓપન થશે। હું અહીં ડેટા નામ આપું છું, ડેટા 2 આપી દઉં છું। આપને જે નામ રાખવું હોય તે રાખી શકો છો। ત્યારબાદ અહીં આ ફાઇલ સેવ કરવાની છે એટલે અહીં તમામ ડેટા એક ફિલ્ડમાં અહીં ફાઇલ સેવ થયેલ છે। હવે રાઇટ એ ન્યૂ લેટર, અહીં આપ કોઈ પણ લેટર ટાઈપ કરી શકો છો। અહીં હું એક લેટર ઝડપથી મિત્રો ટાઈપ, અહીં મિત્રો લેટર એક ડેટાબેઝ ટાઈપ કરેલ છે। હવે આ લેટર આપણે 5 વ્યક્તિ જે ડેટાબેઝ ટાઈપ કરેલ છે તે તમામ વ્યક્તિને આ લેટર મોકલવો છે। તો અહીં 2 નું એડ્રેસ હું બ્લેન્ક રાખીશ। હવે અહીં રાઈટ સાઈડ 4 સ્ટેપ આવેલ છે તેના પર ક્લિક કરું છું। અગેન લાસ્ટ અહીં 6થું સ્ટેપ આવી ગયું। હવે મિત્રો અહીં આપ સ્ક્રીન પર જો છો મેલિંગ્સ મેનુની અંદર ઇન્સર્ટ મર્જ ફિલ્ડ આપેલ છે તેના પર નેમ ઉપર ક્લિક કરીશ એટલે અહીં પહેલું નામ આવી જશે। ત્યારબાદ એન્ટર આપીશ, ત્યારબાદ એડ્રેસ, ત્યારબાદ એન્ટર
ત્યારબાદ સિટી. તો અહીં મિત્રો ફર્સ્ટ જે આપણે ફિલ્ડ ડેટાબેઝ ટાઈપ કરેલ હતું તે વ્યક્તિનું નામ, એડ્રેસ અને સિટીનું નામ આવી ગયું. હવે અહીં રાઈટ સાઈડ ફિનિશ એન્ડ મર્જ ફિલ્ડ, એટલે કે અહીં લાસ્ટ ઓપ્શન અહીં આપેલ છે એડિટ ઇન્ડિવિડ્યુઅલ ડોક્યુમેન્ટ્સ, તેના પર ક્લિક કરી જેવું ઓકે કરીશ એટલે એક નવી ફાઇલ જનરેટ થશે. તેમાં મિત્રો અહીં ફર્સ્ટ જે એડ્રેસ છે નામ વ્યક્તિનું તે આવી ગયું, સાથે લેટર પણ આવી ગયું. અહીં સેકન્ડ પેજ ઉપર જોઈએ તો અહીં સેકન્ડ પાર્ટીનું નામ અને સેમ લેટર, સેમ થિંગ અહીં ત્રીજી વ્યક્તિનું નામ, એડ્રેસ અને લેટર, ચોથી વ્યક્તિનું નામ અને લેટર, અને પાંચમી વ્યક્તિનું જે નામ ડેટાબેઝ ટાઈપ કરેલો હતો તે તમામે તમામ ટુમાં અલગ અલગ એડ્રેસ પાર્ટીના આવી ગયા. લેટર સેમ છે મિત્રો. તો અહીં મેલ મર્જનો ઉપયોગ મિત્રો કહીએ તો કોઈ પણ કોમન મેટર, બર્થડે વિશિસ અથવા હેપી ન્યૂ યરનો કોમન લેટર તમામ રિલેટિવ્સ, ફ્રેન્ડ સર્કલને મોકલવો હોય તો આ રીતે મેલ મર્જનો ઉપયોગ કરી આપ મલ્ટિપલ લેટર્સ ઝડપથી મિત્રો બનાવી શકો છો. બીજો બેનિફિટ એ છે કે અહીં જે કંઈ ડેટાબેઝ ટાઈપ કરેલ છે તે નેક્સ્ટ ટાઈમ યુઝ કરવી હોય તો પાછી આપ રીયુઝ કરી એડ્રેસ એડ કરી અને આ રીતે મેલ મર્જનો ઝડપથી ડેટાબેઝ બનાવી શકો છો. આ ટોપિક CCC એક્ઝામ અને જે લોકો કોમ્પિટિટિવ એક્ઝામ આપે છે તેમાં અને CCC ગવર્મેન્ટની જે એક્ઝામ આપે છે, ગવર્મેન્ટ સર્વન્ટ છે, તેમાં મેલ મર્જનો ટોપિક પૂછાય જ છે. તો આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો હશે. આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.